હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કાચી કેરીમાંથી એકદમ ચટાકેદાર ખાટું મીઠું એવું એકદમ સ્વાદિષ્ટ એવું કાચી કેરીનું શાક, જેના ઇન્ગ્રીડિયન્ટ્સ છે 2 તોતાપુરી કેરી, જીરું, રાઈ, મેથી, ગોળ, ધાણા જીરું, લાલ મરચું પાવડર, હળદર, તજ લવિંગ મરી અને મીઠું. હવે કાચી કેરીને છોલીને આપણે સુધારી લીધી છે. હવે એક કડાઈમાં તેલ ગરમ કરવા માટે મૂકીશું. 2 મોટા ચમચા તેલ લીધું છે. એની અંદર રાઈ ફૂટે એટલે મેથીનો કલર ચેન્જ થાય, લાલ કલરની થાય મેથી એટલે આપણે તેમાં જીરું ઉમેરીશું. જીરું તતરે એટલે આપણે તેમાં હિંગ ઉમેરીશું. તજ લવિંગ મરી, હળદર પાવડર, લાલ મરચું પાવડર તમે તમારા ઘરના ટેસ્ટ પ્રમાણે વધઘટ કરી શકો છો. અને હવે કેરી જે આપણે સુધારીને તૈયાર રાખી હતી એ ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું અને થોડું પાણી ઉમેરીશું, અડધો ગ્લાસ જેટલું, અને ઢાંકીને કેરીને ચડવા દઈશું. મીડિયમ ગેસ પર આપણે કેરીને ચડવા દઈશું. વચ્ચે આપણે તેને ખોલીને શાકને હલાવી લઈશું અને થોડું પાણી ઉમેરીશું. વચ્ચે વચ્ચે આપણે તેને ચેક કરતા રહીશું. હવે આપણે તેમાં ધાણા જીરું ઉમેરીશું. એકદમ બેઝિક મસાલાથી આ શાક એકદમ ટેસ્ટી તૈયાર થાય છે. હવે આપણે તેમાં ગોળ ઉમેરીશું. ગોળ થોડો ચડિયાતો લેવાનો છે એટલે એકદમ સરસ ખાટો મીઠો ટેસ્ટ આવશે. અને થોડું પાણી ઉમેરીને આપણે 5 મિનિટ માટે હવે તેને કેરી ગળે એવી રીતે આપણે સરસ ચડવીશું. આવી રીતે ઢાંકણ ઢાંકીને આપણે શાકને ચડવા દઈશું. તો શાક બનીને તૈયાર છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીને આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. તો તૈયાર છે કાચી કેરીનું શાક. તમે જોઈ શકો છો એકદમ ખાટું મીઠું અને એકદમ ટેસ્ટી કાચી કેરીનું શાક તૈયાર થયું છે.